હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? આઈ હોપ કે બધા જ મજામાં હશો. મને બહુ જ ખુશી વ્યક્ત થાય છે કહેતા કે તમે મને આટલો બધો સપોર્ટ કર્યો, એના માટે થેન્ક યુ સો મચ. હું આવી જ રીતે નવા વિડીયો બનાવતી રહીશ. તો ચાલો, આજે આપણે એક નવા વિડીયો સાથે ફરી મળ્યા છીએ. ફરાળી ઢોકળી બનાવીએ છીએ. તો ફરાળની ઢોકળી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કડાઈમાં તેલ લઈશું. એની અંદર નાખીશું જીરું સરસ રીતે સંતળાઈ જાય તેલમાં ત્યાં સુધી આપણે એને સંતળાવા દઈશું. જીરું તેલમાં સંતળાઈ ગયું છે. હવે એની અંદર આપણે નાખીશું 1 ચમચી જેટલું લીલું મરચું. એની અંદર નાખીશું 1 કપ જેટલું છાશ, ખાટી છાશ લેવાની છે. છાશને સરસ રીતે ઉકળવા દઈએ. છાશ ઉકળી ગઈ છે. એની અંદર નાખીશું અડધી ચમચી જેટલું ફરાળી મીઠું અને મોરિયો લીધો છે મેં 2 વાડકી જેટલો અને ધોઈ લીધો છે અને એને આપણે એડ કરીશું અંદર. આપણે ઢાંકણ ઢાંકીને 5-10 મિનિટ માટે ધીમા તાપે ઉકળવા દઈશું. હવે બીજી બાજુ એક વાળની અંદર આપણે ફરાળી લોટ લઈ લઈશું. રાજગરાનો લોટ છે. એની અંદર 1 ચમચી જેટલું લીલું મરચું લેવાનું છે. સ્વાદ પ્રમાણે ફરાળી મીઠું લેવાનું છે. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું. અડધી ચમચી જેટલું તેલ લઈને બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે જરૂર પ્રમાણે થોડું પાણી રેડતા જઈને આપણે ભાખરી જેવો લોટ એનો બાંધી દેવાનો છે. લોટ ઢીલો ના થાય એનું ધ્યાન રાખવાનું. લોટ થોડો કઠણ જ રાખવાનો. આવી રીતનો સરસ લોટ બાંધી દેવાનો. હવે આપણે લોટમાંથી નાના ઢોકળી માટેના ગુલ્લા બનાવીશું. સાઈઝ એકદમ ગુલ્લાની નાની રાખવાની. મોટી હશે તો પછી એ ચડવામાં પ્રોબ્લેમ પડશે. જો હું બનાવું છું તે નાના ગુલ્લા બનાવીને આ રીતે ગોળ ઢોકળીનો આકાર બનાવી દેવાનો. જેટલું બને એટલી ઢોકળી પાતળી રાખવાની. મોરૈયાને ખોલીને જોઈ લઈએ. મોરૈયો ઉકળી ગયો છે. એકવાર આપણે એને મિક્સ કરી લઈએ અને ધીમે ધીમે એક કરીને બધી જ ઢોકળી ઉકળતા પાણીમાં એડ કરતા જઈશું. વચ્ચે ચમચાની મદદથી મોરૈયો નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખીશું ને મિક્સ કરતા જઈશું. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને 10-15 મિનિટ માટે ધીમા તાપે ઢોકળી ઉકળવા દેવાની. ઢોકળી અને મોરૈયો સરસ રીતે ચડી જાય એટલે આપણી આ ઢોકળી બનીને તૈયાર છે. આપણે એને સરસ સાબુદાણાની ચકરી સાથે સર્વ કરીશું. તો આઈ હોપ કે તમને બધાને આ ફરાળી ઢોકળી બહુ જ ગમી હશે. તમે ચોક્કસથી ઘરે બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કેવી બની. અને હા, મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ક્યારેય ના ભૂલતા. થેન્ક યુ સો મચ.